હલો નમસ્કાર મિત્રો, હું નિકુંજ વસવા તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામના વાડીના રસોડામાં. મિત્રો, આજે આપણે બનાવવાના જે ખૂબ જ રસપ્રદ રેસીપી જે ખૂબ જૂની છે અને ખાવામાં બી એટલી જ અદ્ભુત છે. થોડી મહેનત વધારે છે પણ આ ખરેખર એક એવી વાનગી છે કે જે દિવસે ને દિવસે ભૂલાતી જતી રહી છે. ઉત્તરાયણ નજીક આવી રહી છે તો મિત્રો આજે આપણે વાત કરી રહ્યા છીએ ખીચડો બનાવવાની. હું તમને શીખવીશ કે કેવી રીતે બનાવશું આપણે જે પ્રોપર ખીચડો હોય જેને 7 ધાનનો ખીચડો કહેવામાં આવે છે એ. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, ખીચડો હોય એ 7 ધાનમાંથી બનાવવામાં આવે છે, જેનું લિસ્ટ હું તમને નીચે આપી દઈશ અને આમાં લખીને બી તમને જણાવી દઈશ. પણ મિત્રો, એના જે વાપરવાની વસ્તુ હોય એમાં કે જે આ સાંબેલું કહેવાય છે એ, પછી એની ખાંડણી હોય, ખાંડણીઓ જેને કહેવામાં આવે છે, એ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. કારણ કે આપણે જે આખા આ અનાજ અને કઠોળ હોય એને આમાં ખાંડી હરવે પાણી નાખીને એને ભીગવવામાં આવે છે, એને પલાળવામાં આવે છે અને પછી એને આખી રાત રાખીને એની પાછી પ્રોસેસ કરીને એના ફોતરા ઉતારીને ખીચડો બનાવવામાં આવે છે. તો એવી જ રીતે હું તમને અહીંયા બધું દેખાડી રહ્યો છું કે આપણે અનાજ કઠોળ જે 7 ધાન છે એ નાખી રહ્યો છું અને કેવી રીતે આપણે એને ખાંડશું. જોજો મિત્રો, આ ખૂબ જ અગત્યની ટેકનિક છે કે જેમાં આપણે થોડું થોડું પાણી નાખતા જઈએ અને ખીચડાને ખાંડતા જઈએ. મિત્રો, આ ખીચડો છે એ હંમેશા અગાઉથી બનાવવામાં આવે છે અને આજુબાજુમાં પાડોશમાં દેવામાં આવે છે. પહેલાંના સમયમાં મહિલાઓ ભેગી મળીને ગામડામાં ખાસ કરીને આ ખીચડો ખાંડતા અને બનાવતા અને અમુક સમયે તો ગીત બી ગાતા, કારણ કે ઉત્સવ અને તહેવારનો માહોલ લાવે ઘરમાં અને પરિવારમાં અને ખાસ કરીને ગામમાં. તો સાથે મળીને જ્યારે સેલિબ્રેટ કરવામાં આવતું, ઉજવવામાં આવતું કે ખીચડો છે દેવાનો બી આપણે રિવાજ હોય છે કે જે ફઈ હોય છે એના ભત્રીજાને ખીચડો આપે છે. તો મિત્રો, આ રીતે આને સતત ખાંડતું જવાનું અને પાણી નાખતું જવાનું, જેથી કરીને જે દાણા છે એ ફાટવા માંડે અને પાણી છે એ ચૂસવા માંડે. અને ત્યારે મિત્રો આને જ્યારે આખી રાત આવી રીતે રાખવામાં આવશે ત્યારે જઈને આના ફોતરા ઉખડશે. તો આમાં સારી એવી મહેનત બી માગી લે છે, થોડું હાર્ડવર્ક છે, પણ મિત્રો આનો જે ટેસ્ટ છે ખરેખર આ એક વાનગી એવી છે કે જેને હું બચાવવા માગું છું અને ફૂલ સપોર્ટ કરવા માગું છું. કારણ કે આમાં બધી જાતના તમને પોષણ તો મળી રહેશે, પણ આપણે ધર્મ, આપણા લગાવ અને આપણા પરિવાર સાથે બહુ જ સારી રીતે રિલેટ કરે છે આ રેસીપી. ખાસ કરીને આપણું જે ગુજરાતી કલ્ચર છે એમાં મહત્ત્વનો ભાગ છે ખીચડાનો, કારણ કે આને બહુ અલગ રીતે ઉજવવામાં આવતું. હવે તો આ દિવસે ને દિવસે મોડર્ન થતું જાય છે એટલે ભૂલાતું જાય છે. ઘણા માણસો તો ત્યાર ખીચડો લઈ આવે છે. પણ મિત્રો, હું એક તમને સલાહ આપીશ કે એકવાર તમે આવી રીતે બનાવજો. તો મિત્રો, હંમેશાની માફક આપણે આપણી રસોઈની શરૂઆત કરીશું ચૂલો પ્રગટાવીને. આખી રાત મેં ખીચડો પલાળીને રાખી દીધો હતો, તમને ખબર છે, મેં જેમ અગાઉ દેખાડ્યો એમ. પણ મિત્રો, હવે આપણે ચૂલો સળગાવી દીધો તો હવે આ બાકીની જે પ્રોસેસ છે એ તમને બતાડીશ. અને બીજી આની સાથે જે વાનગી રહેશે એ બી તમને બતાડીશ કે કેટલી ટ્રેડિશનલ છે, કેટલી જૂની વાનગી છે, એની સાથે શું ખાવામાં આવતું, કેવી રીતે ખાવામાં આવતું એ. તો સૌપ્રથમ આપણે મિત્રો હંમેશા માટીનું જે વાસણ હોય, તો તમે રેગ્યુલર વાપરતા હોય કે ન વાપરતા હોય, એને પાણી નાખીને ગરમ કરીને સાફ કરવું. અને મિત્રો, હવે આપણે જે ખીચડાના ફોતરા હોય છે કે જે 7 ધાનનો ખીચડો બનાવવામાં આવ્યો, ઓછામાં ઓછા 7 ધાન હોય છે મિત્રો, તમે વધારે બી નાખી શકો છો, કાંઈ વાંધો નથી. પણ જે મેં 7 ધાન વાપર્યા છે એ 7 ધાન તમે વાપરીને બનાવજો, ખૂબ જ મજા આવશે, મને પૂરેપૂરી ખાતરી છે. તો મિત્રો, જે આપણો આખી રાત જે પલાળેલો ખીચડો અને ખાંડેલો ખીચડો આપણે રાખ્યો તો હવે એને સાફ કરી લઈશું. અને ફોતરા કાઢવા ખૂબ જ મહત્ત્વના હોય છે, કારણ કે એને પકવા અઘરા હોય છે ફોતરાને કોઈ પણ વસ્તુના. તો મિત્રો જુઓ, જે આખી રાત રાખેલો ખીચડો હતો અત્યારે આવો થઈ ગયો છે. થોડો ફૂલાઈના દાણા બી જાડા થઈ ગયા છે અને એના ફોતરા છે હવે ઉતારવા આપણે ખૂબ જ સહેલા રહેશે. તો મિત્રો, આવી રીતે કપડાની મદદથી આપણે એને મસળીને એના ફોતરા છે એ અલગ કરવાની ટ્રાય કરીશું કે જેથી કરીને એક સારી રીતે ખીચડો બને ને સ્વાદવાળો બને. અને મિત્રો, તમને ખબર હોય તો પહેલાં કહેતા કે ખીચડીમાં મીણો પડે, તો આમાં આપણા ખીચડામાં બી એ મીણો પડે એ ખૂબ અગત્યની વસ્તુ છે. તો એ અત્યારે હું અહીંયા કરીશ. એક બાજુ મારો ચૂલો સળગી રહ્યો છે, પાણી બી મેં થોડું ગરમ મૂકી દીધું છે જેથી કરીને સાફ કરી. અને હવે મિત્રો, આખી જે ખીચડો છે એને આવી રીતે આપણે મસળીને પછાડીને એના ફોતરા છે એ અલગ કરી નાખશું. અને સૂપડાની મદદથી, જેવી રીતે દેશી રીતથી, દેશી પદ્ધતિથી કરવામાં આવતું એવી રીતે આપણે આ ખીચડાના ફોતરા છે એ અલગ પાડી લઈશું. મિત્રો, અત્યારે શિયાળાનો માહોલ છે, ખીચડીમાં ખૂબ જ મજેદાર માહોલ છે, ખૂબ જ જોરદાર માહોલ છે. કુદરતી સંપત્તિનો ખજાનો છે, પક્ષીઓની અવર જવર આજુબાજુમાંથી લગાતાર ચાલુ રહે છે. તમે જો મારો ખીચડો હું કઈ રીતે સાફ કરી રહ્યો છું. મિત્રો, આવી રીતે મસળીને ઘસીને જેટલા ફોતરા બને એટલા ઉતારી નાખવા. ફોતરા રહી જાય તો કંઈ નુકસાન નહીં કરે, એ બી તમને સ્વાદ દેશે.
આપણે મિત્રો જે આ વાસણ સાફ કરી નાખ્યું છે એમાં હું થોડું તેલ નાખું છું, થોડું મીઠું નાખું છું કે જેથી કરીને આપણે એમાં ખીચડો છે આપણો બાફી શકીએ. અને મિત્રો હવે મગની ફોતરાવાળી દાળ નાખું છું, ચોખા નાખું છું, હવે ખીચડી નાખું છું. ઓલા 7 ધાન જે હતા એ અગાઉ આપણે લઈ લીધા હતા, પણ હવે હું એમાં જે ખીચડી બાકી રહી ગઈ હતી એ નાખું છું અને આપણા ખીચડાને પાછો પલાળીને ધોઈ લેશું. મિત્રો આને થોડી વાર માટે ધોવો જરૂરી છે, 1 2 3 4 5 પાણી, અને અમુક વખત તો 7 પાણીએ બી ધોવામાં આવતો. અને એમ કરીને આપણે જે આમાં કચરો હતો, કોઈ નાની ગંદકી એવી રહી ગઈ હોય કે આની જે ખરાબ વાસ હોય એને દૂર કરી શકીએ. અને આવી રીતે વધારાનું પાણી હોય એ કાઢી નાખું અને આને સતત ધોઈ નાખું. તો મિત્રો બીજી તરફ હવે આપણે ખીચડો મૂકી દઈશું અને બીજી તરફ છે એ હું તૈયારી કરીશ આપણે જે આની સાથે બનાવવાના છે. એ બી ખૂબ જ જૂની વાનગી છે, ખૂબ જ દેશી રેસીપી છે એની. એક હશે મેથીની રેસીપી અને એક હશે ડુંગળીની. તો આપણે મિત્રો તાજી મેથી લઈ લઈશું અને મેથીનું જે આનું કોમ્બિનેશન છે એ ખૂબ જ જૂનું છે અને ખૂબ જ દેશી છે, ખૂબ જ પારંપરિક છે. તો તમે બી બનાવજો અને તમારો અભિપ્રાય મને ખાસ જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. સાથે સાથે મિત્રો જે આ કોમ્બિનેશન છે એ ખૂબ જ દેશી છે, એટલે ઘણા લોકોએ નહીં ખાધું, મને પૂરી ખાતરી છે. તો આવી રીતે આપણે જે સારી મેથી છે લઈ લેશું, એકદમ કૂણી અને તાજી છમ લીલી મેથી છે. જો મિત્રો તાજી મેથીનું જે શાક ખાવાની મજા છે એક અલગ જ હોય છે. અને હવે આપણે થોડા મરચાં બી લઈ લઈશું આપણા શાક માટે, જેથી આપણે થોડી તીખાશ દઈ શકીએ. મિત્રો અમે અહીંયા મરચાં છે એ બી 3-4 જાતના વાવીએ છીએ, જેથી કરીને અલગ રેસીપી માટે અલગ વસ્તુ આપણે વાપરી શકીએ. લીલું લસણ બી હું લઈ લઈશ. લીલું લસણ જો તમારી પાસે ના હોય તો કંઈ વાંધો નહીં, પણ અત્યારે શિયાળામાં જનરલી અવેલેબલ જ હોય છે. તો તમે બી લીલું લસણની ટ્રાય કરજો, ન હોય તો સૂકું બી નાખી શકો છો. મિત્રો હવે આપણે શાકભાજીને આપણે સારી રીતે ધોઈ લેશું, જેથી કરીને એમાં તમામ રહેલી જે ધૂળ અને ગંદકી હોય બીજી એ નીકળી જાય. તો મેથી ઉપર આવી રીતે હું પાણી નાખીને જે ભાત્યું છે એના મદદથી પાણી એના હોરું કાઢી નાખીશ અને જે લસણ છે એને આવી રીતે પલાળીને ધોઈ લે. જો મિત્રો મારો ખીચડો ખૂબ જ નિરાતે પાકી રહ્યો છે. આ નિરાતની વસ્તુ છે, આમાં સમય લાગશે. આમાં પાણી બી જનરલી ઉના કરતાં જાજુ જોઈએ, કારણ કે આમાં જે કઠોળ હોય એ થોડા હાર્ડ હોય છે, એટલે એને ચડાવવા ખૂબ જ અઘરા હોય છે, એટલે સારો એવો ટાઈમ બી લઈ લેશે. પણ મિત્રો હું એક વાત કહું મારા દિલની, કે જે આમાં ખરેખર મહેનત છે એ વસૂલ છે, કારણ કે આનો ટેસ્ટ છે, આનો સ્વાદ છે એ ખૂબ જ જોરદાર છે. તો મિત્રો આપણો ખીચડો રેડી થઈ ગયો છે, બહુ સારો એવો સમય પાક્યો. જુઓ તમે, જે એનું ઘટપણ છે એ જ કહી દે છે કે આ ખીચડો પાકી ગયો છે. તો મિત્રો બીજી તરફ આપણે તૈયારી કરીશું જે આપણી સાઈડની રેસીપી છે. એના માટે સૌપ્રથમ હું લસણ લઈશ, આપણું લસણ લઈ લઈશું અને લસણના પાંદડા અને મિત્રો એનો ઉપરનો ભાગ હોય ગાંજા જેને કહેવામાં આવે છે, એ બેયને આપણે અલગ રાખશું. એની કળિયું બી કહી શકો છો તમે લીલી લસણની. તો બેય છે આપણે એને અલગ રાખીશું. તમે જો હું કઈ રીતે બેને અલગ પાડી રહી છું, એ ખૂબ જ મહત્ત્વની છે મિત્રો. કુકિંગમાં, રસોઈમાં જે હોય છે નાની નાની વસ્તુઓનું ધ્યાન રાખો, એનાથી જ સ્વાદ આવે છે. કોઈ એવું નથી કે ખાલી મસાલા નાખે તમને સ્વાદ આવશે, ખાલી તેલનો ભરપૂર ઉપયોગ કરીએ સ્વાદ આવશે. મરચાંની બી આપણે નાની રીંગું કરી લેશું. જો તમે કઈ સાઇઝની હું રીંગું કરી રહી છું, જેથી કરીને પ્રોપર સ્વાદ આવે અને તીખાશ બી આવે. અને મિત્રો જે મેથી હતી, મેં ઉપરના જે ડોકા તોડેલા હતા મેથીના, એને બી લઈ અને હું એને સમારી લઈશ. તો મિત્રો આ રીતે જે આપણા મેથીના પાંદડા છે એને બી આપણે આ રીતે કાપી લેશું, ઝીણા સમારી લેશું, બહુ મોટા નહીં રાખીએ. આને બી સાઈડમાં રાખી લે. તો મિત્રો આપણે એક રેસીપીની વસ્તુ છે તૈયાર થઈ ગઈ છે. હું થોડું તેલ મૂકીશ. હવે મેથીના પાંદડા માટે થોડું પાણી છાંટીશું. હવે તેલ ગરમ થઈ ગયું છે, તો મિત્રો એમાં જીરું નાખી દઈશ. જેવું જીરું લાલ થઈ જાય થોડું એવું આપણે એમાં નાખીશું લીલું લસણ. લીલા લસણનો ઉપરનો ભાગ જ છે કળિયુંવાળો ભાગ, એ ખાસ યાદ રાખજો. એ તેલ નાખવાનો છે જેથી કરીને પાકી જાય. તે પછી મરચાં આપણે નાખી દીધા. મરચાં નાખ્યા બાદ થોડી વાર આપણે એને હલાવી લઈએ, થોડી વાર આપણે પકાવી લઈએ, જેથી આની સુગંધ છે એ છૂટી જાય અને થોડું પાકી બી જાય. અને મિત્રો મેથી હતી મેં એ નાખી છે, મેથીને આપણે ભીની કરીને નાખી છે, જેથી કરીને સારો એવો વઘાર બેસે. જો મિત્રોનો અવાજ છે એ ખૂબ મહત્ત્વનો છે, આ અવાજ આવવો, કારણ કે એનાથી એ નક્કી થાય છે કે વઘાર સારો તમારો બેઠો છે. અને હવે આપણે એમાં પાણી નાખીને જરૂર પ્રમાણે પાણી અને મીઠું નાખીશું અને આને આપણે જેવું જોઈએ એવું શાક બનાવી લઈશું, જેથી કરીને પાકી બી જાય. પાણીની બહુ જરૂર નથી. જો તમારે રસાવાળું ખાવું હોય તો તમે નાખી શકો છો. ભાજીનું શાક પણ સૂકું બી તમે ખાઈ શકો છો, એ તમારા ઉપર આધાર રાખે છે. બીજી તરફ મિત્રો આપણે બનાવીશું એક પરંપરાગત વાનગી છે, ડુંગળીનું ખારિયું જેને કહેવામાં આવે છે. એ આપણે સાદી રીતે ખારિયું બનાવશું. તમે ધ્રુંગારવાળું ખારિયું બી બનાવી શકો છો, કે તમારી કોઈ
તમારા જે એરિયાની તમારા બાજુની જે રીત હોય એનાથી બનાવી શકો છો. હું જે કાઠિયાવાડમાં ટિપિકલ જે જામનગરી કે આપણે કાઠિયાવાડનું તમે કહી લ્યો એ રીતે આપણે ડુંગળીનું ખારીયું બનાવીશું. અને મિત્રો ઉપરથી આપણે લસણના પાંદડા બી હવે નાખી દઈએ તો આપણું શાક પાકવા આવે ત્યારે થોડી વાર સમય પહેલાં, જેથી કરીને લસણના પાંદડા બી એક સારો ટેસ્ટ દઈએ. આપણે લસણના પાંદડાને બહુ પકવાની જરૂર નથી, પણ કાચા પાકારી એની એક સુગંધ આવે અલગ, તો એ તમારા ઉપર તમે ચોઈસથી નાખી શકો છો. ન નાખો તો બી ચાલશે, કારણ કે એક પર લસણ આવી ગયું એટલે ઘણું છે, પણ લીલા લસણનો એક અલગ ટેસ્ટ હોય છે, અલગ ફ્લેવર હોય છે, એ લેવો ખૂબ જ જરૂરી હોય છે શિયાળામાં ખાસ કરીને. તો તમે બી એ રીતે ટ્રાય કરી શકો. મિત્રો જેવી રીતે આપણે લસણનું કર્યું હતું એવી જ રીતે હવે હું ડુંગળી અને ડુંગળીના પાંદડા અને ડુંગળીના ગાંજા એને બેને બી અલગ રાખીશ. અને ખાસ આપણે વઘારમાં જે આ છે મહત્ત્વનો ભાગ ભજવે છે. મિત્રો આ વચ્ચેનો જે ડુંગળીનો ભાગ હોય છે એ બિલકુલ વાપરવા લાયક નથી હોતો, કારણ કે એમાં ખૂબ જ કહીએ ને કે આપણે ચાવવું પડે છે, ચ્યુનેસ હોય છે, જે ચાવવામાં સહેલો નથી હોતો, પાકવામાં બી સહેલો નથી હોતો. તો એ આપણે કાઢી નાખીશું ચીકાસવાળો ભાગ અને પાંદડાને એક બાજુ સમારી લેશું. તો ડુંગળીના પાંદડા અને ડુંગળીના ગાંજા ઉપરનો ભાગ બે તૈયાર થઈ ગયો છે, તો બેયને આપણે અલગ રાખી દઈશું. અને બીજી બાજુ મારું મેથીનું શાક જો મિત્રો તૈયાર થઈ ગયું છે, તો એને હું કાઢી લઈશ. થોડો રસો રાખવો ન રાખવો એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. સૂકું બનાવવું હોય તો બી બનાવી શકો છો, થોડુંક રસાવાળું બી બનાવી શકો છો. બીજી તરફ મિત્રો આપણે ફરી પાછું તેલ મૂકીશું આપણા ખારિયા માટે. જેવું તેલ ગરમ થઈ જાય એવું આપણે એમાં નાખીશું રાઈ જીરું. સૌથી પ્રથમ મિત્રો હંમેશા રાઈ જ નાખવી, કારણ કે રાઈ થોડી પાકવામાં હાર્ડ હોય છે. જીરું પછી, જીરું બળીવાની ચાન્સ રહે છે એટલે પછી નાખવાનું. અને તરત જ આપણે ડુંગળીનો જે ઉપરનો ભાગ હોય છે તે નાખીને એનો વઘાર દઈ દઈશું. અને પછી નાખીશું થોડી હળદર, સારી રીતે હળદરનો બી કલર આવી ગયો એને બી પકવી લેશું. અને હવે નાખીશું મીઠું. મિત્રો ડુંગળીને તેલમાં પકવવી ખૂબ જ અગત્યની છે. જેવી ડુંગળી પાકી જાય તમારી 50% જેવી, એવી લાલ મરચું મીઠું બધું નાખી દેવાનું, હંમેશા પછી નાખવાનું. અને આને બી 20-30 સેકન્ડ માટે પકવાનું. અને જેવી તમારું લાલ મરચું છે એ 30 સેકન્ડ માટે પાકી જાય એવા તમે ડુંગળીના પાંદડા નાખી શકો. મિત્રો આ જે ખારિયું છે એ કાચું પાકું બી હોય છે, 70% પાકેલું હોય છે કે સાવ પાકેલું બી હોય છે. પણ ખારિયું હોય છે એનો મતલબ હોય છે કે એ આખું પાકેલું નથી હોતું. થોડું ખડખડાટી મોઢામાં ડુંગળીની બોલે એટલું તમારે પકાવવું, જેથી કરીને આનો સ્વાદ છે એ અલગ આવશે, જે નોર્મલ તમે લીલી ડુંગળીનું શાક ખાતા હોય એનાથી. અત્યારથી મારા મોઢામાં મિત્રો પાણી આવી રહ્યું છે. અને મિત્રો ખાસ આ રેસીપી તમે આ ખીરમાં બનાવજો, ઉત્તરાયણમાં બનાવજો અને તમે જણાવજો તમારો અભિપ્રાય મને કે કેવો લાગ્યો મારો ખીચડો, જે એકદમ દેશી આપણા બાપ દાદા વખતની જે રેસીપી હતી એ મિત્રો તમારી સાથે શેર કરી છે. અને મિત્રો આમાં તમે ઉપરથી બી તેલ નાખી શકો છો, ખૂબ જ સારો સ્વાદ આવે, એ તમારા ઉપર છે. આપણે એક બાજુ ડુંગળીનું ખારિયું છે, ખારિયું એને કહેવામાં આવે છે, એ રાખીશું, લીલી ડુંગળીનું ખારિયું. અને બીજી તરફ જે આપણું મેથીનું લીલું શાક હતું એને મિત્રો હું રાખીશ. અને આ કોમ્બિનેશન છે ખરેખર ગજબનું છે. તમે ટ્રાય કરજો, તમારો અભિપ્રાય મને જણાવજો. અને ખાસ મિત્રો આ વિડીયોને શેર કરવાનું, લાઇક કરવાનું ભૂલતા નહીં. ઉપર બી આપણે આવું થોડી રાખી દઈએ જેથી ડેકોરેશન બી થઈ જાય, ડીશ બી આપણી સારી દેખાય, સ્વાદ બી બધા આવી જાય. તો મિત્રો ચાલો, હું મારા ખાવાનો આનંદ માણું છું અને હું આશા કરું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. પ્લીઝ આને શેર કરવાનું અને લાઇક કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરો તમારા અભિપ્રાયો, કોમેન્ટ કરો અલગ રેસીપી તમે જોવા માગતા હોય એ. શિયાળાની સિઝન છે, અત્યારે ઘણી બધી રેસીપી બની શકે છે. તો ચાલો મિત્રો ફરી મળીશું. થેન્ક યુ સો મચ. બાય બાય, ટેક કેર, આવજો.